गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप धोरण त्रण में हिंदी विषय में पाठ 11 कौन क्या करता है एटले कि पाठ 11 कौन शूँ करे छे, बराबर। तो अँ आपने एक ए आप कौन शू शू करे छे ते, बराबर। अँ आपने आ चित्र आप चित्र में छे एक सैनिक छे, बराबर, एट्ले कि सिपाही छे। सिपाही ने हिंदी में शूँ कहवा सैनिक, तो शूँ करे छे देश की रक्षा करे छे, खबर छे ने। आपने सरहद पर उभा रहे छे अने आपणी आपणा जे देश छे तेनी रक्षा करे छे, बराबर। सिपाही फौजी पण कहवाय, सिपाही पण कहवाय ने, बराबर ने। हवे बाजू में चित्र छे, सानू चित्र छे बाजू में, चलो बोलो, बधा ओळखता हशे। खेडूत, खेडूत ने हिंदी में शूँ कहवाय किसान, शूँ कहवाय किसान। तो आज खेडूत छे तेने हिंदी में किसान कहवाय, तो ते शू करे छे खेती करे छे, बराबर ने। ते खेतर में खेती एटले के पाक, खेती ना पाको करे छे, एटले के एक खेती करे छे। किसान शू करे, खेती ज करे ने, बीजू कोई तो नहीं करे ने। हाँ, तेवी रीते जेम सिपाही छे ते शू करे देश की रक्षा करे, अने खेडूत छे ते खेती करे, बराबर। एने बाजू में आ चित्र आपवामां आव्युं छे, ते छे डॉक्टर ने, बराबर। डॉक्टर ने इंग्लिश हिंदी में डॉक्टर कहवाय, अने गुजराती में आप शूँ कहीए डॉक्टर कहीए, डॉक्टर पण कहवाय, डॉक्टर पण कहवाय, बराबर। तो डॉक्टर शूँ करे, तो बीमार मणसनी सारवार करे, बराबर ने। दवा आपे, सेवा आपे ने, एम ते सेवा आपे छे, शूँ आपे सेवा आपे। एक सिपाही पण सेवा आपे अने डॉक्टर पण सेवा आपे, बराबर। एना पछी आ नीचे चित्र छे, તે છે માળીનું, માળી, માળી તો આપણે ઓળખીએ ને, બગીચામાં જે કામ કરે ફૂલો ને બધું એ કરે તેને માળી કહેવાય, તો તે અહીંયા આપણને આપે છે ચિત્ર, તે માળીનું છે, બરાબર। આ ચિત્ર જે આપણને આપવામાં આવ્યું છે સૈનિકની નીચેવાળું, સિપાહીની નીચેવાળું, તે માળી છે, તે શું કરે બગીચાને પાણી પીવડાવે અને ફૂલોની રક્ષા કરે, બરાબર, બરાબર ને। એ ફૂલોની રક્ષા કરે, પાણી પીવડાવે અને ખાતર પૂરું પાડે, બરાબર, તે ફૂલો બાગ બગીચાની સારવાર રાખે, તેને શું કહેવાય માળી કહેવાય। આપણે ગુજરાતીમાં ભણી જ ગયા છે કે માળી શું કરે, તો માળી બગીચામાં ફૂલની રક્ષા કરે, ફૂલોની એ કરે, બરાબર, ફૂલોને પાણી ટાઈમ પર પાણી સિંચાઈ કરી દે, તેને સારી રીતે ઉછેરે ને મોટા કરે, તે માળી, માળી શું કરે તો પાણી ફૂલો બગીચામાં ફૂલોની રક્ષા કરે, માળીકા જોવા મળે તો કે બગીચામાં, બરાબર, જે બગીચો હોય ફૂલોનો બગીચો, તેમાં માળી તે ફૂલોની ઉછેરે, બરાબર, મોટા કરે, છોડ બીજ વાવે, સિંચાઈ આપે, પછી તેમાંથી છોડ બને, છોડમાંથી કડી બને, કડીમાંથી પછી ફૂલ બને, બરાબર ને। એવી રીતે માળી ફૂલની રક્ષા કરીને ફૂલને સિંચાઈ આપે। એની બાજુમાં છે હલવાઈ, હલવાઈ એટલે મીઠાઈવાળો, હિન્દીમાં હલવાઈ કહેવાય ને આપણે ગુજરાતીમાં મીઠાઈવાળો, બરાબર, કે કંદોઈ, બરાબર, એ કહેવાય। તો એ મીઠાઈવાળો શું કરી રહ્યો છે, તો એ જલેબી બનાવી રહ્યો છે, દેખાય છે ને ચિત્રમાં, શું કરે છે એ જલેબી બનાવી રહ્યો છે, અને તે પછી શું કરે જલેબીને વેચે છે, બરાબર। તો અહીંયા જે મીઠાઈવાળો છે, તો આપણે બજારમાં જઈએ તો આપણને પેંડા ખાવાનું મન હોય, જલેબી ખાવાનું મન હોય, તો આપણે જઈએ છીએ ને લેવા, તો એ મીઠાઈવાળો છે, તો મીઠાઈવાળો શું બનાવે છે, મીઠાઈ બનાવે છે અને મીઠાઈને વેચાણ કરે છે, બરાબર। તો અહીંયા આપણે કેટલા ચાર ચિત્ર જોયા, પાંચ, પહેલું જોયું સિપાહીનું, સિપાહીનું જોયું, પછી જોયું ખેડૂતનું, પછી જોયું ડૉક્ટરનું, પછી માળી, અને હવે આપણે સાનું ચિત્ર જોયું મીઠાઈનું, મીઠાઈવાળાનું, બરાબર। તો એવી રીતે મીઠાઈવાળો મીઠાઈ બનાવે છે અને મીઠાઈનું વેચાણ કરે છે, તે મીઠાઈવાળો એટલે મીઠી વસ્તુ વેચે છે, બરાબર। પછી અહીં એની બાજુમાં છે કોઈ કપડાં સીવી રહ્યો છે, કપડાં સીવે તેને શું કહેવાય દરજી, તો અહીંયા એક દરજીનું ચિત્ર આપવામાં આવ્યું છે, તો તે દરજી શું કરી રહ્યો છે કપડાં સીવે છે, તો તે દરજી કેવી રીતે કપડાં સીવે, પહેલાં કટિંગ કરે અને પછી કપડાં સીવે, બરાબર ને, પહેલાં કપડાંને કાપે ને પછી કપડાં સીવે। તો અહીંયા આપણને છઠ્ઠા ચિત્રમાં આપ્યું છે કે દરજી કપડાં સીવે છે, બરાબર, દરજીને હિન્દીમાં દરજી જ કહેવાય,
ને કપડાને હિન્દીમાં કપડે કહેવાય બરાબર, ને સીવેને શું કહેવાય, સીતે હે બરાબર, સીવે છે તો કે શું કહેવાય આપણે, સીતે હે. પછી અહીંયા નીચે છે કોઈ પાણીમાં ઉભેલું છે અને હાથમાં કપડાં છે તો તે કોણ, ધોબી બરાબર ને. જે ધોબી હોય છે તે આપણા કપડાં ધોવે છે. આપણે પણ અમુક વખત અમુકના ઘરે એવું હોય કે ધોબી કપડાં લેવા આવે ધોવા માટે, ને પછી આપણી મમ્મી કપડાં દે એને અમુક પૈસા ચૂકવે અને પછી કપડાં એ લોકો પાછા ધોઈને પછી બીજા દિવસે આપી જાય. એવી રીતે અહીંયા ધોબી ધોબી પણ શું કરે છે તો કપડાં ધોઈને તેને કપડાં ધોય છે. કપડાં ધો આપણા કપડાં આપણે દઈએ તો એ ધોઈ ધોઈને આપે છે આપણને, અને તે બદલ તે શું લે છે, પૈસા લે છે, નાણાં લે છે બરાબર. તો ધોબી ક્યાં કરતા હે, તો ધોબી કપડે ધોતા હે. ધોબી શું કરે છે, તો ધોબી કપડાં ધોએ છે, એવું આવે બરાબર. એની બાજુમાં આપે છે શિક્ષક, વોલ પર ભણાવી લખી રહ્યા છે, કંઈ ચિત્ર દોરી રહ્યા છે, જોયે છે બરાબર. તો એ શું છે, એ કોણ છે, શિક્ષક છે. તો શિક્ષક શું કરે છે, શિક્ષક બાળકોને ભણાવે છે. શિક્ષક શું કરે, બાળકોને ભણાવે છે. શિક્ષક બાળકોને ભણાવે છે તો હિન્દીમાં શું કહેશું, શિક્ષિત છાત્રો કો પઢાતે હે બરાબર. શિક્ષક છાત્રો કો પઢાતા હે. તો શિક્ષક શું કરે છે, તો છોકરાઓને ભણાવે છે. એની બાજુમાં છે ટપાલી. ટપાલી શું કરે, તો ટપાલીને હિન્દીમાં શું કહેવાય, પહેલાં તો એ જોઈએ આપણે કે ટપાલીને ઇંગ્લિશ હિન્દીમાં શું કહેવાય, તો કે ડાકિયા. તો ડાકિયા તો ટપાલી, ટપાલી ટપાલ વહેંચે છે. તો આપણે હિન્દીમાં કેવી રીતે બોલીશું, ડાકિયા ડાક બાંધતા હે બરાબર ને. તો અહીંયા આપણે કેટલા ચિત્ર જોયા, ચાલો આપણે ફરીથી જોઈએ. એક છે પહેલું સૈનિકનું, પછી છે ખેડૂતનું. તો સૈનિક શું કરે, તો દેશની રક્ષા કરે. ખેડૂત શું કરે, તો અનાજ ખેતી કરે કે અનાજ પાકે બરાબર. ડૉક્ટર શું કરે, તો ડૉક્ટર દવા આપે કે રોગીની સારવાર કરે. પછી અહીંયા છે માળી, તો માળી શું કરે, ફૂલોનું રક્ષણ કરે, ફૂલોની સિંચાઈ કરે. અહીંયા છે મીઠાઈવાળો, તો મીઠાઈવાળો શું કરે, તો મીઠાઈવાળો મીઠાઈ બનાવે અને વેચે. દરજી શું કરે, દરજી કપડાં કાપીને કપડાં સીવે. ધોબી, તો ધોબી શું કરે, તો ધોબી શું કરે, ધોબી શું કરશે, કપડાં ધોઈને આપણને પરત કરશે, એટલે કે ધોબી કપડાં ધોવે. અહીંયા શિક્ષક, શિક્ષક ભણાવે બરાબર, અને ટપાલી ટપાલ વહેંચે. તો અહીંયા આપણે હવે અહીંયા જે આપ્યા છે કે લોકો શું કરે તે આપણે અહીંયા જોઈએ. સૈનિક દેશ કી રક્ષા કરતા હે. તો અહીંયા મેં તમને કીધું તેમ કે સૈનિક દેશ કી રક્ષા કરતા હે, સૈનિક એટલે સિપાહી, સિપાહી દેશની રક્ષા કરે છે બરાબર ને. પછી નીચે છે કિસાન ખેત મેં ખેતી કરતા હે. તો કિસાન ખેત મેં ખેતી કરતા હે, તો એનું શું થાય કે ખેડૂત ખેતરમાં ખેતી કરે છે બરાબર. એનું ગુજરાતી શું થશે કે ખેડૂત ખેતરમાં ખેતી કરે છે. તો અહીંયા આપણે જોઈએ સૈનિક દેશ કી રક્ષા કરતા હે, તો તેનું શું આપણે સિપાહી દેશની રક્ષા કરે છે. અને બીજું કિસાન ખેત મેં ખેતી કરતા હે, તો કિસાન શું કરે, તો કિસાન ખેતરમાં ખેતી કરે. તો અહીંયા આપણે શું કરીશું, ગુજરાતીમાં શું બોલીશું કે ખેડૂત ખેડૂત ખેતરમાં ખેતી કરે છે કે પાક કરે છે. પછી નીચે છે ડાક્ટર રોગી કો દવા દેતા હે. તો આપણે શું જોયું હતું કે ડૉક્ટર રોગીને દવા આપે છે. તો અહીંયા શું આપે છે હિન્દીમાં કે ડાક્ટર રોગી કો દવા દેતા હે. પછી નીચે છે માલી બગીચે મેં પાણી સિંચતા હે. તો માલી માળી જે છે તે બગીચામાં શું આપે છે, પાણી આપે છે. તો આપણે પણ આપણે ખબર જ છે, તો આપણે શું કહીશું કે માળી બગીચામાં પાણી આપે છે કે પાણી સિંચાઈ કરે છે બરાબર ને. એવી રીતે અહીંયા નીચે હલવાઈ મીઠાઈ બનાકર વેચતા હે. તો મેં તમને પહેલાં જ કીધું તેમ, તો મીઠાઈવાળો મીઠાઈ બનાવીને વેચે છે. તો હલવાઈ મીઠાઈ બનાકર વેચતા હે, તો શું આવે કે મીઠાઈવાળો મીઠાઈ બનાવીને વેચે છે. દરજી કપડે સીતા હે, તો દરજી કપડાં સીવે છે. દરજી શું કરે, તો દરજી તો કપડાં સીવાનો ને, કપડાં તો નથી ધોવાનો. તો પછી તો અહીંયા શું આવે, દરજી ક્યાં કરતા હે, તો દરજી કપડે સીતા હે. પછી એની નીચે છે ધોબી કપડે ધોતા હે. તો ધોબી શું કરે, ધોબી કપડાં ધોવે, કપડાં તો નહીં સીવે ને. તો અહીંયા ધોબી કપડે સીતા એ સોરી ધોબી કપડે ધોતા હે.
પછી નીચે છે શિક્ષક છાત્રો કો પઢાતા હે, તો એનું ગુજરાતી શું આવશે કે શિક્ષક બાળકોને ભણાવે છે, શિક્ષક છાત્રો કો પઢાતા હે, તો શિક્ષક છાત્રો કો પઢાતા હે તો શું આવે કે શિક્ષક બાળકોને ભણાવે છે, બરાબર. ડાકિયા ડાક બાંટતા હે, તો ડાકિયા ડાક બાંટતા હે, તો ડાકિયાને હિન્દી ગુજરાતીમાં શું કહેવાશે, ડાકિયાને શું કહેવાય, ડાકિયાને ગુજરાતીમાં ટપાલી, તો ટપાલી ટપાલ વેચે છે, ટપાલી શું કરે છે, ટપાલી ટપાલ વેચે છે. તો અહીં આપણે આ જોઈ ગયા, તો ફરી એકવાર જોઈશું કે સૈનિક દેશ કી રક્ષા કરતા હે, કિસાન ખેત મેં ખેતી કરતા હે, ડાક્ટર રોગી કો દવા દેતા હે, માલી બગીચે મેં પાણી સિંચતા હે, હલવાઈ મીઠાઈ બનાકર બેચતા હે, દરજી કપડે સીતા હે, ધોબી કપડે ધોતા હે, શિક્ષક છાત્રો કો પઢાતા હે, ડાકિયા ડાક બાંટતા હે. હવે અહીંયા આપણે 11મા પાઠ જોઈ ગયા, સ્વાધ્યાય આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી તમે વાંચો અને સારી રીતે તમારું ઘરનું હોમવર્ક સારી રીતે કરો.